વેલકમ ટુ માય ન્યૂ બ્લોગ. તો હું આજે તમને સ્ટ્રોબેરીની મીઠાઈની રેસીપી આપવાની છું. એની સામગ્રી બનાવવાની છું. તો મેં અહીંયા દૂધ ઉકળવા મૂકી દીધું છે. એઝ યુઝ્યુઅલ મેં આ ફ્રેશ સ્ટ્રોબેરી લઈ લીધું છે. એના હું પીસીસ કરી લઈશ. એક વાટકી મિશ્રી છે જેને હું આમાં પધરાવી દઈશ. આમાં મેં મિશ્રીને આ પધરાવી દીધી છે. હવે હું દૂધને એકદમ જ વ્યવસ્થિત ઉકળવા દઈશ અને પછી સ્ટ્રોબેરીના પીસીસ કરીને એમાં પધરાવીશ. એટલે માવા જેવું થશે પછી. તો તમે જોઈ શકો છો કે મેં આ સ્ટ્રોબેરીના પીસીસ કરી લીધા છે. આપણું દૂધ પણ ઘણું બધું ઉકળી ગયું છે. હજી એને થોડુંક ઘટ્ટ થવા દઈશ અને પછી આ સ્ટ્રોબેરીના પીસીસ એમાં પધરાવી દઈશ. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઘણું બધું ઉકળી ગયું છે. હવે હું હજી આના નાના નાના પીસીસ કરી અને આમાં પધરાવી દઈશ. આ પીસીસ આમાં પધરાવી દીધા છે. હવે હું આને થવા દઈશ. હવે આ એકદમ ગોટી પડતું થશે ત્યાં સુધી હું એને ધીમા તાપે થવા દઈશ. અને મેં આને ઘીથી ગ્રીસ કરી લીધું છે. પછી હું આમાં એને પધરાવી દઈશ. તો તમે જોઈ શકો છો કે આપણો બહુ સરસ કલર આવી ગયો છે. હજી હું એને એકદમ જ ગોટી પડતું થશે ત્યાં સુધી એને થવા દઈશ. તો તમે જોઈ શકો છો કે આપણું ઘણું બધું થઈ ગયું છે. હજી હું આને એકદમ જ ગોટી પડતું થશે ત્યાં સુધી આ સામગ્રીને થવા દઈશ અને પછી આમાં પધરાવીને એને તમને પીસીસ કરીને બતાવીશ. તો તમે જોઈ શકો છો કે આપણું ઘણું બધું લચકા પડતું થઈ ગયું છે. હવે હું એને હજી સાવ જ આપણા જે પીસીસ પડે સામગ્રીના ત્યાં સુધી એને આમાં થવા દઈશ. અને તો આપણે એને 5-10 મિનિટ પછી હલાવીએ તો બી ચાલે છે. અને એવી એક સરખું હલાવવાની જરૂર નથી પડતી કારણ કે એકદમ સાવ હું ધીમો ગેસ રાખું છું. તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ લચકા પડતું થઈ ગયું છે. અને હવે હું તમને આમાં દેખાડી દઈશ. તો જુઓ આ એકદમ સરસ થઈ ગયું છે. હવે હું આમાં પધરાવી અને પછી તમને પીસીસ કરીને દેખાડીશ. 5 મિનિટ જ. તો તમે જોઈ શકો છો કે આપણું સરસ આ ગોટી પડતું થઈ ગયું છે. હવે હું આમાં પધરાવી દઈશ. જોઈ શકો છો કે આપણી બહુ જ સરસ સામગ્રી તૈયાર થઈ ગઈ છે. હવે હું આના પીસીસ કરી લઈશ. સ્ટ્રોબેરીની મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તમે આને ઘરે જરૂરથી ટ્રાય કરજો. ને મારી નવી પ્યોરલી વૈષ્ણવ રેસીપી અને સામગ્રી જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સી યુ ટુમોરો.